વાપી નજીકના અંબાજ ગામ ખાતે રહેતી એક સગીરાને અલગ અલગ સમય ધાક ધમકી આપી તેની સાથે દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી દેનાર ચાર નરાધમોની પોલીસે ધરપકડ કરી હતી. વાપીના અંબાજ ગામ ખાતે રહેતી એક સગીરાને ગામમાં રહેતા ચાર હવસખોર ઈસમોએ ધાક ધમકી આપી અલગ અલગ સ્થળે લઈ જઈ તેની સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધો બાંધી તેને ગર્ભવતી બનાવી દીધી હતી. આ પ્રકરણમાં પીડિતા અને તેના પરિવારજનોએ જિલ્લા પોલીસ વડાની રજૂઆત કર્યા બાદ વાપીના ડુંગરા પોલીસે પીડિતાની માતાની ફરિયાદ લઈ ચાર ઈસમો સામે ગુનો દાખલ કરી ચારેય બળાત્કારીઓની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધા હતા. અચ્છા, આખી શું ઘટના બનેલી અને તમને કેવી રીતે ખબર પડી અને છોકરીએ જે નામ આપ્યા છે છોકરાઓના એ અત્યારે એને સ્વીકારે છે કે કેમ અને આગળ શું તમે કાર્યવાહી કરવાનો છો? આ છોકરીને તે પછી ખબર પડી કે સજો કેમ તમે હોસ્પિટલમાં લઈ ગયા પૂજા હોસ્પિટલમાં તો ત્યાં તપાસ કરાવી તો ત્યાં કહે કે પ્રેગ્નન્સી છે એમ કે ત્યાંથી પછી અમે નાગપરાણીમાં લઈ ગયા ત્યાં બધું રેકોર્ડ કરાવ્યા સોનોગ્રાફીને તો ત્યાં સાત માસનું બચ્ચું બતાવ્યા અને આઠમા મહિને બેસી ગયા છે. તો આગળ શું કાર્યવાહી? છોકરીએ કેટલા છોકરાઓના નામ આપ્યા છે અને એની સામે શું કાર્યવાહી કરવાનું? ચાર જણા નામ બતાવ્યા છે. અજય સાહેબ, ખાસ કરીને વાત કરીએ, કાલે ડુંગરાની અંદર દુષ્કર્મના ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. ઓવરઓલ આખો કેસ શું હતો અને પોલીસે કઈ રીતે એમાં કામગીરી બજાવી રહી છે? અંબાજ ગામમાં એક પીડિતાના માતાએ ફરિયાદ આપેલી, એ પોતાની પુત્રી છે જે નાબાલિક છે, 14-15 વર્ષની ઉંમર છે. એની સાથે એના જ ગામના ચાર વ્યક્તિઓએ જુદા જુદા સમયે શરીર સંબંધ બાંધેલો, જે સંબંધે ફરિયાદ આપતા એ લોકોની તપાસ કરી અને ચાર આરોપીને પોલીસે હાલ અટક કરેલ છે. અને એવા જે પીડિતા છે એ સગર્ભા છે, એટલે એનું ડીએનએ ટેસ્ટ પણ અમે કરાવ્યો છે. સાથે સાથે જેટલા આરોપી ચાર અરેસ્ટ થયા છે એ લોકોનું પણ ડીએનએ પ્રોફાઇલ કરવામાં આવેલી છે કે જેને મેચ કરી તો ખ્યાલ આવશે કે ખરેખર કોનું બાળક છે. અને પોલીસને જે પ્રમાણે માહિતી મળી છે એ પ્રમાણે એમને ગામની નજીકથી એ લોકો જ્યારે હતા ત્યારે એમને ગઈકાલે અટક કરવામાં આવેલ છે અને હાલ જેલ અવાલે છે. સમગ્ર મામલે કદાચ ઘણા દિવસથી સમાધાનની માહિતી પણ મળતી હતી, સમાધાન માટે પણ આગળ પાછળ દોડતા હતા અને પછી આખરે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. હા, એમાં એવું છે કે બંને એક જ સમાજના ધોળિયા પટેલ સમાજના ફરિયાદી અને આરોપી બંને છે. જે સંબંધે એમના જે એમની સમાજની રૂએ કે સમાજની રીતે એ લોકો પ્રયત્ન કરતા હશે, પોલીસના ધ્યાને જે તે વખતે નહીં મૂકેલું પણ ગામની રૂએ એ લોકોએ સમાધાનના પ્રયત્ન કરેલા પણ નહીં થતા પછી પોલીસ પાસે ફરિયાદ કરવા આવેલા અને પોલીસ પાસે જ્યારે ફરિયાદ કરવા આવ્યા ત્યારે પોલીસે ફરિયાદ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરાવી છે. છેલ્લા થોડાક દિવસની અંદર જ આવા ઉપરા ઉપરી કદાચ 2-3 કિસ્સા બન્યા છે, તો એ હિસાબે આપ તરફથી લોકોને કયો સંદેશ આપવા માંગો છો? પોલીસનો સંદેશો એ જ છે કે આપના જે ખાસ કરીને અહીંના વિસ્તારની વાત કરું તો અહીંયા મજૂર વર્ગનું પ્રમાણ વધારે છે. જે લોકો બેચલર્સ રહેતા હોય છે, એકલા રહેતા હોય છે, પોતાના કુટુંબથી વિખૂટા રહેતા હોય છે, એટલે એમાં આવા વર્ગમાં આ પ્રવૃત્તિ વધારે જોવા મળતી હોય છે. તો તમારી આસપાસ આવા જો કોઈ માણસો જે રહેતા હોય તો તમારી બેન દીકરીઓની ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ અને તમને જરા પણ કંઈ શંકા કે ગુણી લાગે તો તુરંત પોલીસને જાણ કરવી.